આજે પ્રધાન બોલાવે કવિરાજ આવો જો રે આવજો રાજને દરબારી આવજો રાજને દરબાર આજ પ્રધાન બોલાવે કવિરાજ આવો જો રે બોલે રામા તમારા દેવડે અને બાપા ધબકે લોબાને હલે કુગર કેરાયા વાજો પણ નર નારે રેજી તમને નમણો કરે અરે રે તમને નમે બોલા મોટા મોટા જેજી ભૂત તો એમ રામ મારો દીવો દણી અને વરી રામો જે રામો એ માને મારો બાપ પણ વિપત બડે વેલા તમે અરે રે મારા પીપળિયાના જેદી તમે પીરા યવી ભક્તિયા કરવી જોગ મયની યવી ભક્તિ કરવી જોગ મયાની ગમરે ગમની નગુણ લાગા પોકરને કટમાં યજમલ બોલાવે તેરી પુત્ર ચાલન ગઢવી આયા તેરી પુત્ર ચાલ ધન્ય છે ઈ પોકરણ ગઢની પ્રજા તમને ધન્ય છે એ રામદેવ વિરમદેવ અને ભાઈને ધન્ય છે એ પોકરણગઢના મહારાજ આજે મને તમને કે મહારાજ કોઈ દિવસ નહીં અને આજ અચાનક બોલાવવાનું કારણ મહારાજ અરે આવો આવો કહી રહ્યા કારણ તો એક જ છે આજ મારા રામનો નવે રેમદેવનો જન્મદિવસ ઉજવવા માટે કેસર કસુમા કરો અને કસુમાની આજ અમને વાણી સંભળાવો જેવો મહારાજના હુકમ તો એમ પેલો એ કસમ ધરતી માતને ધરું કે હે ધરતી માત આજનો આ કેસરીયો કસમ ગોપી રામદેવને વિરંદેવને આશીર્વાદ આપો કે સદાય ને માટે આ ધરતી ઉપર રમણ કરતા રહે એમાં બીજો એ કસમ ઉગતા સૂર્યને ધરું કે હે જગતને તેજ આપનાર દેવ આજનો આ કેસરીયો કસમ ગોપી રામને ને વિરંદેવને આશીર્વાદ આપો કે સદાય ને માટે આ ધરતી ઉપર રમણ કરતા રહે એમાં ત્રીજો કસમ ભરેલી સભાને ધરું કે હે સભા જાનું આદિના કેસર કસમ બાપી રામદેવને વિરંદેવને આશીર્વાદ આપો કે સદાય માટે આ ધરતી પર રમણ કરતા રહે એમ ચોથો કસુંબો આજ વીરા વિરંદેવ તમને ધરો આજનો આ કેસર કસુંબો બી જેમ બળદેવ અને કૃષ્ણની જોડી અમર હતી એમ રામદેવ અને વિરંદેવની જોડી અમર રાખજો તમે પાંચમો કસુંબો હે લીલી નેજા વાળા હે ભમરિયા બાલા વાળા હે મારા પીપળિયાના પીર આજે પાંચમા કસમ તમને ધરો કે આજનો કેસરીયો કસમ ગોપી ભેરવા દૂતને મારી અને ધરો તમારું નકલંગ સરું તમ છઠ્ઠો એ કસમ પોકરણના ધણી રાજા આજમલ આજે તમને ધરો આજનો આ કેસર કસમ ગોપી રામને ને વિરંદેવને આશીર્વાદ આપો કે સદાય ને માટે આ ધરતી પર રમણ કરતા રહે અરે કવિરાજ સાતમો કસુમો રાજા આજમલ તમને અર્પણ કરે છે કસુમા ઘોડો અને કસુમાની આજ મીઠી વાણી પણ સંભળાવો તો હજી તમને ખબર નહીં મહારાજ કે આજનો આ કેસર કસુંબો આજે દેવી પુત્ર ચારણ ગઢવીને કેવો લાગે કારણ મહારાજ હજી તો ભેરવા નામનો દહત્ય હાહાકાર મચાવે છે મહારાજ જ્યારે ભેરવાનો અંત થાય મહારાજ ત્યારે જ આ કસુંબો મીઠો થાય મહારાજ અરે કવિરાજ હજી મારા રામદેવ વિરંદેવ હજી મારા રામ હજી નાના છે તો નાનો કેને કહેવાય મહારાજ અને આને તો હું પીર ક્યારે મારો મહારાજ ભુજ ભમરીયો વાલો ભુજ ભમરીયો વાલો ને કેસરીયો વાલો જાવો યજમાન નલાલા ને ભંડવાલા કે નાનો કેને કહેવાય મહારાજ નાનો કેને કહેવાય મહારાજ કે નાનો હતો હવે હનુમાન મહારાજ જ્યારે હનુમાન એક દિવસનો હોય તો મહારાજ ત્યારે માતા વીર હનુમાનને થોડો ને મારી પાસે લઈ
દિવસનો હનુમાન બોલવા મને કે હે માતા દિલી આજે તમારી આત્મા આ આતુર છે ત્યારે માતા આંગળી બોલે કે હે મારા બાળ જો કદાચ આજનો સૂરજ ઉગીને આથમી જશે ને તો તું મારો બાળ ને હું તારી માં નહીં રહું ત્યારે કદાચ જો એક દિવસના હનુમાને જ્યારે અહીંયા ઉગીને સૂર્યદેવને મુખમાં જેવા હોય મહારાજ તો કદાચ હનુમાનને એટલી તાકાત હોય એટલી તાકાત આ રામલામાં નથી મહારાજ આને તો હું કહી ત્યારે માનો મહારાજ જાઓ મહારાજ જાઓ આપા વિકાની જગ્યાએ જાઓ મહારાજ કે જેને ઓલો 4 ફૂટ વાળો પાડો જેને કે ભાઈ મહારાજ એ પાડો કેતે પૂજાતો હોય મહારાજ તે આ ઓલી પાડા જેવો મહારાજ આને તો હું કહી ત્યારે માનો મહારાજ એક વાર તારા હાથમાં જે બમડી બાલ્યો દી રામ કદાચ એકવાર મને સોચી દે રામ અને જો ભેરો પછી માસુબાની કરું તેથી આજે મારી જગતાના ધાવણ લાગે રામ કદાચ ત્યાંથી ભેરવો ના પડે એમ હોય તો તારા લીલા વાગા ઉતારી એ આ તારા ભમરિયા ભાલા મૂકી અને ઓલી જુનાગઢની ગુફામાં વયો જા રામદેવ તો ઓલો ભેરવો તને બક્ષીસ આપે રામ તો વચન આપતા પણ વિચાર કરજે રામ કારણ કે જેમ પેલા ગોકુળ વાળી 16 ગોપીને રાસ રમ્યો ને રામ આ ઈ રાસ નથી રમવાનો આ તો બે શીઘડા વાળો છે આયા મારા બારડીના ધણીનો પાઠ પુરાણા હોય અને એની હાજરી હોય અને કદાચ જો એના ભાઈ વિરમદેવની હાજરી ન હોય ને તો બાપ એના ભમરિયા બાલા લાગે આજ વીરા વિરમદેવને ખોટ પડી જાય તો એમાં મધજરીએ તો પાનમાં અને બાપા મારો હયો ના રે હાથ મને તેની કેજો મારા વિરા વિરમદે વિરા વિરા આયા કાઈ તને વિદરમાં નથી બોલાતો બાપ આયા કઈ તારા હારનો તો ગાતો નથી ખાલી તારી સમાજ જોઈ કારણ કે કદાચ જો તને એક વાતનો ડર રહી ગયો હોય ને હે વિરા વિરા ડર પણ કેવો કે કદાચ મારા ભાઈ રામદેવ કવિરાજને ધેરો રાક્ષસ મારવાનો વચન તો આપી દીધું પણ એ વચન મારો ભાઈ પૂરો ન પાડે અને વચન મારે રામદેવને પૂરો પાડવો પડે તો ભેરવો મને ફરતી ખાઈ જાય એવો ડર ના રાખતો કારણ કે ભેરવાનો સહાર તો મારો રણુજા ધણી જ કરે છે જેમાં મારા બાળકના ધણીનો પાઠ પુરાણો હોય એની હાજરી હોય અને જેના ગુરુમાં મારે છોડિયેલ ગુજરાતી હોય આજુબાજુમાં કદાચ છોડિયેલનો ભૂવો હોય તો કદાચ લેટ આયા ન છોડે ને બાપ તો કાંઈ ગોઠિયાના હાથમાં એ મારી દેવીને નિવેદન ન ચડતો હોય કાં તો એ ગોઠિયો મારી છોડિયેલ કરતા મોટો હોય ત્યારે એ નવગણ હવે વરોડીના ને હેડે કે હે મારે મને ચાલે ને મારે જવું છે મને દરિયાવાળો તોફાન માંગે છે અને ત્યારે માતા વરોડી કહેતી હોય મારે છોડિયેલ કહેતી હોય અને શું કહેતી હોય કે જાજા મારા દીકરા જા કદાચ તારા ઘોડાના આગલા બેઠો પાણી માંગો અને વાયલા પગે જો ધૂળની ડમરી ન બોલાવું તો વરોડી દેવું બની જા માતા છોડિયેલ તો રમવા આવ્યા હવે રમવા આવવાનું છે મારી ચોટીલાને જાવું ને આજુબાજુમાં કદાચ કોઈ મારે ચાઉનમાં ભૂવો બેઠો હોય તો કદાચ એને લેટ આયા ન છોડે કદાચ એને લેટ આયા ન છોડે ને બાપ તો કાંઈ કોઠિયાના હાથમાં દેવને નિવેદ ન દેતો હોય કાં તો એ કોઠિયો મારી ચાઉને કરતા મોટો હોય માતા ચાઉન તો રમવા આવ્યા હવે રમવા આવવાનું છે મારી કાળી નાગરને જેને મારી ટકાવારી કહેતો હોય ભલે જેને મારી પરાયવારી કહેતો હોય ભલે જેને મારી ટીકાવારી કહેતો હોય ભલે જેને મારી અડી આકરી કહેતો હોય ભલે હવે રમવા આવવાનું છે મારી આજ ભાષાની મેળવીને રમવા આવવાનું છે આજુબાજુમાં કદાચ કોઈ મેળવીનો ભૂવો બેઠો હોય ને જો કદાચ એ લઈ જાય ન છોડે ને બાપ તો કાંઈ કોઠિયાના હાથમાં મારી દેવીને નિવેદ ન ચડતો હોય એ કાં તો એ કોઠિયો મારી મેળવી કરતા મોટો માતા મેળવી તો રમવા આવ્યા
હવે રમવા આવવાનું છે મારી પાવાગઢની મારી બધી કારોડીને કે કદાચ આજુબાજુમાં કદાચ કોઈ મારી કારોડીનો ભૂવો બેઠો હોય બાપ તો કદાચ એને લઈને આયા ન છોડે ને બાપ તો કઈ કોઠીના હાથમાં ને દેવને જેની નો જતો હોય એ કાતો એ કોઠીઓ આજે મારી કારોડી કદા મોટો પણ જ્યારે જોતા જેવા દિવસ ચાલતા હોય ત્યારે એક દિવસ બે દિવસ ત્રણ દિવસ એમ કરતા આઠમનો જ્યારે જાડો આવી જાય ત્યારે મારી પાવાગઢની કારોડીને થાય કે લાવ મારા પાવાગઢ ઉપર ચડીને બે રાસ લઈ લો પણ ત્યારે પાવાનો પતે રાજા બોલે પણ શું બોલે કે મારી સાત રાણી હતી તો આઠમી રાણી ક્યાંથી આવી પણ ત્યારે મારી પાવાની કારોડી બોલે કે રહેવા દે મારા દીકરા રહેવા દે પણ પાવાના પતે રાજા બોલે કે મારી સાત રાણીને તારી પરિણામી બનાવું તને તો મારી ઘરની રાણી બનાવો પણ ત્યારે મારી પાવાની કારોડી કહેતી હોય કે રહેવા દે મારા દીકરા રહેવા દે અને બીજે સુખી જાગો તો હું પાવાની દેખ રાખું એમ મારા કારકા તો રમવા આવ્યા હવે રમવા આવવાનું છે મારા દાદા હનુમાનને આજુબાજુમાં કદાચ કોઈ હનુમાનનો ભૂવો હોય જો ખુરા ખાચકે ઊભો હોય અને જો કદાચ હનુમાન અહીંયા હાથ ન કરે ને બાપ તો કઈ કોઠિયાના હાથમાં હનુમાનને નિવેદન ચડતો હોય કાં તો એ કોઠિયો મારા હનુમાન કરતા મોટો હોય તો એમાં હાથે ગજાને આગળ પાડે અને વળી હાલને દાદા એ હનુમાન એ મને ચાલે તો પોર હોય દાદા તોરા બે અરે રે એ છેક વાંદરો ખેતીયો બચેની બાગમાં કર્યો રે બગાડ એ દાદા ઓલો રાવણ તારો પૂછડું ઓળગાવશે ત્યારે રાવણ બોલે ત્યારે લાકડાના ગોદડા ભેગા કરી અને આ દાદાનું પૂછડું ઓળગાવ હોય પણ ત્યારે મારો અન્નનો ત્યારે બોલે કે હે રાવણ કદાચ તારા બધા ગોદડા ભેગા કરી લે બાપ અને જો કદાચ છેક તો ન જાવ તો અન્નનો જાયો હનુમાન બની જા એમ દાદા હનુમાન તો રમવા આવ્યા હવે રમવા આવવાનું છે મારા ભેરવાને આજુબાજુમાં કદાચ કોઈ ભેરવાના ભૂવો બેઠો હોય બાપ કદાચ કોઈ ખોરા ખાચકે ઊભો હોય અને કદાચ કોઈ ભેરવા અહીંયા હાથ ન પડે ને બાપ તો એ કદાચ સજે ભાઈ હાથનો યાદ મારા ભેરવાને નિવેદન જડતો હોય કાં તો એ મારો સજય પટેલ આજે મારા ભેરવા કરતા મોટો હોય કદાચ જેમાં લાલો માના ખોડી જો કદાચ એનો પીરાનો લટો ખડે ને બાપ તો કઈ લાલીના હાથમાં મારા ભેરવાને નિવેદન જડતો હોય કાં તો આ લાલી મારા ભેરવા કરતા મોટો હોય કદાચ પાકા પાત્ર વયા જાય બાપ ત્યાં કોઈ કામર કરે આવી જાય કોઈ વિદા કરે આવી જાય આવીને કહેવા માંડે કે દેખાડ શીખલા તારો ભેરવો દેખાડે પણ તેની કદાચ જો તમારા કાને ન રમતો હોય ને બાપ તેની આજે બધાના માતા સંસારની અંદર પડ્યા હોય પણ જેથી મારો સંજયભાઈનો ભેરવો કહેતો હોય એ મારો લાલિયાનો ભેરવો કહેતો હોય મારો પીપળિયાનો પીર મારો આજે મારો સનીનો કિરાડો કહેતો હોય પણ શું કહેતું હોય કે જાઓ મારા દીકરાઓ કદાચ જોઈ વેળા પડે માથે વિપત્તિ પડે ને કદાચ મને એક હાથ કરે કદાચ જો મારી પીપળિયાની પેંડીએ બેઠો રહી જાવે એ કદાચ તારી વાવડીની પેંડીએ બેઠો રહી જાવે કદાચ હું ભેરવો જો હાઉસની પેંડીએ બેઠો રહી જાવે કદાચ મારા લીલા ઘોડાની રાજમાં ઉભો રહી જાવ એ મારા મમ્મીની મોજરી મેળવા ઉભો રહો તેની ધરતીની માથે હું રેવજા ધણી બની જા કદાચ એક બાળકની આંખે જાવી જાની માં જતી જતી રામ પણ કદાચ બાળ નાનમાંથી હાથ મુકાય તો એ બાળ ઓરા રસ્તે વયો જાય પણ જેના કાના મારા સગલાના ભેરવા એ થયેલા હોય એ જેના કાના મારા પીપળિયાના પીરે જઈલા હોય જેના કાના એવું કહેવાય કે મારા બાવડીના ધણીએ જઈલા હોય બાપ અને કદાચ જો કે ભેરવો એ સગલાના ખોડિયા આગળ ન કરે ને બાપ
તો અમારા ગુરુદ્વારામાં ફેર હોય, એ કાં તો ઈ સચલામાં ફેર હોય, એ કાં તો ઈ ભેરવામાં ફેર હોય. ભલો કાકા ભલો. બોલ શ્રી રામદેવજી મહારાજની જય. ભેરવા પીરની જય. વીરા વિરામ દેવની જય.